वंदे श्री हरि कृष्ण राज चरणम सर्वेश्वरम स्वामिनम माया पुरुष प्रेरकं कलिमल प्रक्षालकं शान्तिदं श्रीशं चाक्षरनायकं सुखकरं दुःखार्णवो द्वारकं वन्दे कारणकारणं ऋषसुतं मुक्तिप्रदं धामदं वन्दे मुक्तमुनीन्द्र पादकमलं सद्वृन्दचूडामणिं आधारं च हरिप्रियं मुनिवरं वैकुण्ठदासं तथा श्रीनारायणसंज्ञकं च करुणा धामप्रशान्तिप्रदं वन्दे श्रीनन्दकिशोरस्वामीचरणम् श्रीपञ्चसेवाव्रतम् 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 बोलो श्री स्वामी नारायण भगवान ने जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। श्री ठाकुर जी महाराज नी जय। श्री सद्गुरुदेव की जय। तारीख 20 अप्रैल मंगलवार लोयाधाम न्यूजर्सी। श्री मुक्त मुनि चरितम कथानो लाभ लई रहेला लोयाधाम परिवारना तमाम भक्तोने जय स्वामीनारायण। मुक्त मुनि चरितम अंतर्गत स्वामी संतो ने रामानंद स्वामी नो महिमा कही रह्या हता। સ્વામીના ઉપદેશથી સંતોને રામાનંદ સ્વામીમાં અહોભાવ વધુ થવા લાગ્યો કે અમે તો આવો મહિમા અમે ગુરુ સાથે રહ્યા છતાં પણ અમે ગુરુનો મહિમા યથાર્થ જાણતા નહોતા અત્યાર સુધી, પરંતુ આ મુક્તાનંદ સ્વામી જ્યારથી અમારા ગુરુ ભાઈ આવ્યા છે ત્યારથી અમને વિશેષ ખ્યાલ આવ્યો। ભક્તોને પણ એવું થવા લાગ્યું કે રામાન સ્વામીનો મહિમા બહુ મોટો છે, ખરેખર તો આપણે ગુરુને જાણ્યા જ નહોતા। આ પૂર્ણ થતાં રામાન સ્વામી થવા લાગ્યું કે જો હું મુક્તાનંદને અહીં રાખીશ તો મારે જે એની પાસે કરાવવું છે એ થશે નહીં, એમની પાસે મારે મોટા કાર્ય કરાવવાના છે, સંપ્રદાય ચલાવવાનો છે। તો સંપ્રદાયમાં જો વિદ્વાન સાધુ ન હોય તો ભભાગ્ય સંપ્રદાય કહેવાય, કેવો કહેવાય એવા શબ્દ
भभाक्य शब्दनो तो डिटेल तो खबर नहीं मने, परंतु ओली परंपरागत आवतु होय ने आपणे सांभळ्यु होय बधा पासेथी। एटले संप्रदाय में जो सारा विद्वान न होय तो शोभे नहीं। वधु डिटेल में हूँ नहीं जतो, कारण कि ए वस्तु आपणे आगळ आवानी छे। वडोदरामां शास्त्र थावशे त्यारे संप्रदाय कोने कहेवाय ए बधुं त्यारे आवशे, त्यारे सविस्तृत प्रमाणे आपणे जोईशुं। परंतु स्वामीने गुरुदेवने थयुं के हूँ मुक्तानंदने नहीं भणावुं ने तो पछी मारे जे काम करावुं छे थशे नहीं। अने हाची वात छे, सद्गुरु शिष्यने भणावता होय छे तो कंईक उद्देश्यथी भणावता होय छे, एनुं पण सारुं थाय अने संप्रदायमां पण सारुं थाय, सारा कार्य करी शके। परंतु निज स्वार्थ माटे सद्गुरु पोताना शिष्यने भणावता नथी। एटले रामानंद स्वामीने थयुं के मारे मुक्तानंदने भणावा छे, अने काले मैं कीधुं तुं विद्या भणावुं मैं, एटले विद्या ग्रहण करवी। हवे विद्या एटले शुं? विद्या एटले शुं? कहता ज्ञान, विद्या ज्ञान शब्द पर्याय छे, परंतु थोड़ो थोड़ो एमां व्याकरणनी दृष्टिए डिफरंट छे। जे ज्ञान जेवू छे एटले बे प्रकारना ज्ञान होय, एक यथार्थ ज्ञान होय, हूँ शॉर्ट में ज जाऊँ छू, एक यथार्थ ज्ञान हो, एक अयथार्थ ज्ञान होय। यथार्थ ज्ञान केवू होय के जेवू छे एवू तमने बतावी दे, अने अयथार्थ केवू होय जेवू छे एवू न होय परंतु भ्रमित करी दे, कहता अप्रमात्म ज्ञान कहेवाय, भ्रमात्म ज्ञान कहेवाय। जे ज्ञान थी कोई कार्य सिद्ध न थाय, एटले ए बे प्रकारना यथार्थ अयथार्थ ज्ञान होय। परंतु ए जे ज्ञान छे ने, एक लौकिक ज्ञान, एक अलौकिक ज्ञान होय। केटला प्रकारना ज्ञान तो मैं कीधुं, एक यथार्थ ज्ञान, एक अयथार्थ ज्ञान, परंतु ज्ञान पण बे प्रकारना होय, एक लौकिक ज्ञान होय अने एक अलौकिक ज्ञान होय। लौकिक ज्ञान में विद्या अने शिक्षण, विद्या अने शिक्षण जाणा जेवो छे, अने अलौकिक ज्ञान होय के त जे ज्ञान ज जे आत्मा अने परमात्मानु ज्ञान करावे। अने लौकिक ज्ञान में शिक्षण ने विद्या एमा शुं होय, आलोकनु ज्ञान होय, शेमा विद्या होय शिक्षण होय एमा आलोकनु ज्ञान करावे, मतलब मां आपणे रहेवू छे, धन कमावानु ए बधुं करे, अर्थ सिद्ध करावे, व्यावहारिक होय व्यवसाय होय, आ बधा जे ज्ञान छे ए आलोकनु ज्ञान कोण करावे? विद्या करावे, के तो शिक्षण करावे, एनाथी शुं थाय? अर्थनी प्राप्ति थाय। अने जे अलौकिक ज्ञान छे एनाथी आत्मा अने परमात्मानी प्राप्ति थाय, कहता एनु ज्ञान थाय, ए ज्ञान थाय पछी आपणने ख्याल आवे के आत्मा आवो होय अने परमात्मा आवो होय। अने विद्या अने शिक्षण छे ने ए कोण आपे खबर? विद्या छे ने आचार्य आपे, अने शिक्षण छे ने ए शिक्षक आपे। अत्यारे अर्वाचन एवं शिक्षक ने टीचर कहीए ने आपणे, ए शिक्षण आपे कि नहीं? एज्युकेशन आपे ने। अने अलौकिक ज्ञान में जे आत्मा अने परमात्मानुं ज्ञान छे ने ए सद्गुरु आपे। कोण आपे? गुरु, सद्गुरु, महापुरुष, सत्पुरुष, जे अनुभवेलू होय एमनुं, ए कोण आपे ज्ञान? सद्गुरु आपे, आत्मा अने परमात्मानुं ज्ञान। कहता ज्ञान
વિદ્યા અને શિક્ષણ આ ત્રણેય શબ્દનો ઉપયોગ જુદી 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 જગ્યાએ જુદી જુદી રીતે કરવામાં આવે છે. જુદી જુદી જગ્યાએ જુદી જુદી રીતે થતો હોય છે. ધારો કે ઉપનિષદ કાળ હતો તો ઉપનિષદ કાળમાં દરેક શબ્દની સાથે જ્ઞાન શબ્દ જોડવામાં આવતો. કયો શબ્દ? જ્ઞાન. જેમ કે બ્રહ્મ જ્ઞાન, આધ્યાત્મ જ્ઞાન, આત્મજ્ઞાન, આ બધાય ઉપનિષદ કાળમાં ઉપયોગ કરવામાં આવતો આ જ્ઞાન શબ્દનો. અને જેમ મધ્યકાલીન યુગ આવ્યો તો મધ્યકાલીન યુગમાં વિદ્યા શબ્દ વધુ પ્રચલિત થયો. વિદ્યા શબ્દ વધુ પ્રચલિત થયો અને એ સમયમાં જે રાજા મહારાજા હતા ને, એ રાજા મહારાજાઓ અસ્ત્રવિદ્યામાં, શસ્ત્રવિદ્યામાં એવી રીતે જુદી જુદી વિદ્યાઓને મહત્વ આપતા હતા. આપતા હતા ને રાજાઓ પહેલાં નહોતા, સ્પર્ધાઓ ગોઠવતા. એક દેશનો રાજા હોય તો બીજા દેશનો રાજા આવે અને સ્પર્ધા ગોઠવે, શસ્ત્રવિદ્યા, અસ્ત્રવિસ્તા, અસ્ત્રવિદ્યા, કોણ પારંગત છે એ બધું પારખવામાં આવતું. એટલે મધ્યકાલીન યુગમાં વિદ્યા શબ્દ વધારે પ્રચલિત થયો અને એ સમયના જે રાજા મહારાજો હતા એ શસ્ત્રવિદ્યા, અસ્ત્રવિદ્યા એવી જુદી જુદી વિદ્યાઓને જાણતા હતા. તેમ છતાં પણ આ અધ્યાત્મની જે ભૂમિકા છે ને, એ ભૂમિકા ઉપર જ્ઞાન અને વિદ્યા એ બંને શબ્દ સમાનરૂપથી વપરાય છે. એટલો બધો બહુ ડિફરન્સ નથી, થોડોક માઇનર ફરક છે, એટલો બધો થોડોક. પરંતુ જે અજ્ઞાનમાંથી, કહેતા અજ્ઞાનરૂપી અંધારામાંથી વ્યક્તિને મુક્ત કરે ને, એને વિદ્યા કહેવાય. જે અજ્ઞાનરૂપી અંધારામાંથી વ્યક્તિને મુક્ત કરે, કહેતા સા વિદ્યા યા વિમુક્તયે, એને વિદ્યા કહેવાય છે. અને જેનાથી પોતાના સ્વરૂપની જાણકારી થાય, જેનાથી પોતાના સ્વરૂપની જાણકારી થાય તેને શાસ્ત્રોએ જ્ઞાન કહ્યું છે. શું કહ્યું? જ્ઞાન કહ્યું છે. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આ બંને શબ્દનો ઉપયોગ સમાનરૂપથી થયેલો છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયંતિ ઇન્દ્રિયઃ જ્ઞાનમ હદ્યા પરમ શાંતિ શાંતિમ અચિરેણાધિગચ્છતિ. રાજવિદ્યા રાજગૃહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધન્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. કેતા આ જ્ઞાન અને વિદ્યા આ બંને શબ્દ આ અધ્યાયમાં છે ગીતાના. કેતા જે પ્રથમ શ્લોક હતો શ્રદ્ધાવાન, એ અધ્યાય સાતમાં જ્ઞાન વિજ્ઞાન યોગ કે અધ્યાય છે. કયો છે અધ્યાય ગીતામાં? સાતમાં જ્ઞાન વિજ્ઞાન યોગ અધ્યાય છે. અને જે રાજવિદ્યા રાજગૃહ્યમ, જે રાજવિદ્યા રાજગૃહ્ય યોગી અધ્યાય નવમો છે. તો આ બંને શબ્દો સાધના, આત્મજ્ઞાન કે પછી અધ્યાત્મના સંદર્ભમાં વપરાયેલા છે, આ જાણવા માટે ખાલી. અને આ જે શબ્દ છે, જ્ઞાન છે, વિદ્યા છે, બધા શબ્દ છે ને શાસ્ત્રોમાં, પુરાણોમાં, પૌરાણિક કથાઓમાં, ઉપનિષદની જે આખ્યાયિકાઓ છે એ આખ્યાયિકાઓમાં, એ બધી જગ્યાએ બંને શબ્દ જોવા મળે. શિક્ષણ શબ્દ તમને જોવા નહીં મળે. શિક્ષણ શબ્દ તો અત્યારે અર્વાચીન યુગમાં વપરાય છે, પરંતુ જ્ઞાન અને વિદ્યા શબ્દ છે એ મધ્યકાલીન યુગ અને ઉપનિષદ કાળમાં વપરાતો. અને ઉપનિષદ કાળમાં જે ઉપનિષદનું જ્ઞાન છે, કેતા આત્મા અને પરમાત્માનું જ્ઞાન છે, એ ગુરુઓ દ્વારા આપવામાં આવતું હોય છે. અને એમના દ્વારા જ આત્મા અને પરમાત્માની જાણકારી થાય છે. અને પૌરાણિક કાળમાં જે વિદ્યાઓ આચાર્યો પાસેથી પ્રાપ્ત થતી હતી એમ બંનેનો પોતાનો કાળ છે. એટલે અસ્ત્રવિદ્યા, શસ્ત્રવિદ્યા બધા આચાર્ય શિક્ષા આપતા. દ્રોણાચાર્ય આચાર્ય હતા ને, પાંડવોને શિક્ષા આપી, પાંડવોને શિક્ષા આપીને અર્જુને, અર્જુનને
કૌરવોને બધાને શિક્ષા તો આપી દ્રોણાચાર્ય. એટલે આચાર્યો છે એ વિદ્યા આપતા હોય છે, અને એ પણ જે રાજાઓના દીકરા હોય ને એને જ આચાર્ય શિક્ષા આપતા હોય છે. એટલા માટે તો દ્રોણાચાર્ય કહી દીધું જ્યારે કર્ણ વિદ્યા ગ્રહણ કરવા માટે ગયા કે મારે પણ ધનુર્વિદ્યા શીખવી છે, મને પણ શિક્ષા આપો. પરંતુ આણે શું કીધું, હું રાજકુંવર માટે છું, રાજાઓના પુત્રોને હું શિક્ષા આપું છું, બીજા કોઈને આપતો. પછી તો પછી ઘોર તપસ્યા કરીને પછી પરશુરામ પાસે ગયા અને પ્રસન્ન કર્યા, એનાથી વિદ્યા લીધી, પછી થયું બધું. પરંતુ આચાર્ય પાસેથી જે ગ્રહણ કરાય એ વિદ્યા છે, પરંતુ પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, આત્માનું જ્ઞાન જાણવું છે, એ બધું સદગુરુ વતેથી અને ગુરુ વતેથી થાય છે. અને મહારાજના શબ્દમાં આપણે જોઈએ કે જ્ઞાનની વ્યાખ્યા શું છે. જ્ઞાનની વ્યાખ્યા શું છે, મહારાજ કે જ્ઞાન એ જાણવાનું નામ છે, લોયાના સાતમામાં કહે છે. અને જ્યાં સુધી જ્ઞાન ન હોય ને વિદ્યા ન હોય ને ત્યાં સુધી કોઈ કાર્ય સરતું નથી, સરતું નથી ને સરતું નથી. એટલા માટે રામાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીને ભણાવવાની આજ્ઞા કરે છે કે મારે મુક્તાનંદ ભણાવવા છે, મારે મુક્તાનંદ વિદ્યા ગ્રહણ કરાવી છે. એટલે મહારાજ કે જ્ઞાન તે જાણવાનું નામ છે. અને જ્યારે જ્ઞાનને વિશે સ્થિતિ થાય ને ત્યારે મહારાજ કે પ્રકૃતિ પુરુષ અને પ્રકૃતિ પુરુષનું જે કાર્ય તે કાંઈ નજરમાં આવતું નથી. જ્યારે જ્ઞાન થાય અને પાછું અનુભવાત્મક જ્ઞાન, થિયરિકલ નહીં, ખાલી બોલી જાણે એને જ્ઞાન કહેવાય નહીં. જ્યારે જ્ઞાનની વિશે સ્થિતિ થાય ત્યારે મહારાજ કે પ્રકૃતિ પુરુષ અને પ્રકૃતિ પુરુષનું જે કાર્ય એ કાંઈ નજરમાં આવે નહીં. અને તો જોઈ ને તો જનક રાજા વિદેહી રહી શકે. આટલી મોટી હવેલી બળતી હતી અને તોય કીધું મિથિલાયમ પ્રદીપ્તા મેં દહ્યતી ન કિંચન, મારું કાંઈ બળતું નથી. ક્યારે થાય ભગત, જ્ઞાનની સ્થિતિએ પહોંચ્યા હોય ત્યારે ને. અને એવી ને આપણને હળકતું હોય તો શું થાય, લાય બળે ને, દોડીએ ને તરત. અને કેટલા વાળાને ફાયર બંબાળાને બોલાય કે ના બોલાય, અને કેટલી જગ્યાએ ફોન કરી દે કે ના કરી દે. અને એ તો ઠીક છે, કેટલા ડિસ્ટર્બ થઈ જાય કે ના થઈ જાય, હવેલી હળકતી ને આપણું અંતકરણ હળકતું હોય અંદર કે સારું ક્યારે હવે નવી થશે, ક્યારે બનાવીશ. એક તો માંડ માંડ બધું ભેગું કરીને બનાવ્યું હતું, આવા બધા સંકલ્પો ચાલુ થઈ જાય ને, થઈ જાય, સહજ છે. કઈ વસ્તુનો નાશ થતો હોય ત્યારે આપણને ઉપાધિ હૃદયમાં થવા લાગે. એટલે જ્યાં સુધી ઉપાધિઓ દેખાય છે અને ઉપાધિઓનું દર્શન થાય છે અને ઉપાધિઓમાં લેવાય છે ત્યાં સુધી આપણને જ્ઞાન થયું નથી. ભલે આપણે મહારાજને જાણીએ છીએ, આપણે મોટા મોટું જ્ઞાન અર્જિત કરી લીધું, અને ખરેખર તો વાસ્તવિક તો એ જ છે કે જાણવાના કોને છે, ઠાકોરજી મહારાજને જાણવાના છે. જાણવાને કોને છે, સત્પુરુષને જાણવાના છે. આ બે જ્ઞાન આવી ગયા ને આપણા જીવનમાં તો બધું જ આવી ગયું. પરંતુ આ બે જો જ્ઞાન ન આવ્યા તો ગમે એટલું ભણેલા હોઈએ, ગમે એટલું ગણેલા હોય તો પણ કેવું છે, ઝીરો છે. એટલે મહારાજ કે જે જ્ઞાનને વિશે સ્થિતિ થાય એને પ્રકૃતિ પુરુષનું કાંઈ કાર્ય નજરમાં આવતું નથી, કાંઈ નજરમાં આવતું નથી. અને એ જ્ઞાન મહારાજ કહે વર્તાલના બીજામાં કે વેદાધિક ચાર શાસ્ત્રે કરીને ભગવાનના સ્વરૂપને સમજે ત્યારે સંપૂર્ણ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય છે. વેદાધિક ચાર શાસ્ત્રે કરીને ભગવાનના સ્વરૂપને સમજે ત્યારે સંપૂર્ણ જ્ઞાની કહેવાય છે. હવે વેદાધિક ચાર શાસ્ત્ર ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, આ ચાર ભણન ત્યારે સંપૂર્ણ જ્ઞાની કહેવાય. બોલો મહારાજ કહે છે, હવે આપણું જ્ઞાન, આપણા આવું જ્ઞાન કરવા જવાના છે, જવાના જ ભગત તમે. ઋગ્વેદ હમણાં એક જણાનો ફોન આવ્યો હતો મારી ઉપર, મને કહે કે સ્વામી કે મારે છે ને ઋગ્વેદ જોઈએ છે, મારે વેદ જોઈએ, એટલે ઋગ્વેદ ને ચારે ચારે કે મારે વેદ જોઈએ છે. મેં કેમ કે સ્વામી મારે વાંચવો છે. મેં એવું સ્ટોરમાં કામ કરે છે,
એટલે કે મારે વાંચવો છે. મેં કીધું છે ને મારી પાસે પીડીએફ ફાઇલ પડી છે, મેં કીધું વેદની ચારે ચારની. મેં કેમ તાર શું તમારું શું કામ છે? કે સ્વામી મારે વાંચવો છે. મેં કીધું ઓહો, મેં તમને સંસ્કૃત આવડે છે એમ? કે હા સ્વામી, કે હું થોડુંક સંસ્કૃત વાંચી જાણું છું અને મને ખ્યાલ આવી જાય છે. મેં કીધું એવું? મેં ચાલો હું તમને એક પ્રશ્ન પૂછું, એનું સંસ્કૃત તમે ક્યાં ગયા હતા એનું સંસ્કૃત કરો તો. કે સ્વામી એ મને ખ્યાલ છે પણ ગચ્છામી ભચ્છામી મને ખબર છે. શું કીધું એને? ગચ્છામી ભચ્છામી એટલું મને ખબર, ગચ્છામી ભચ્છામી એ છે હું? મેં કીધું ગચ્છામી શબ્દ બરાબર, હવે ભચ્છામી શું છે? મેં કીધું ભચ્છામી કોઈ એવી ધાતુ નથી, એવું કોઈ રૂપ બનતું નથી, આ ક્યાંથી લઈ આવ્યા? કે સ્વામી મને પણ ખ્યાલ આવી જાય છે. મેં એવું, મેં ઋગ્વેદની, મેં તો આ ચાર વેદની ભાષાઓ તો બહુ કઠણ છે. મેં કીધું ચાર વેદની ભાષાઓ તો બહુ કઠણ છે, સંસ્કૃત ખરેખર અઘરું, સંસ્કૃત ખરેખર અઘરું. એટલે કે સ્વામી મને કંઈ બહુ ખ્યાલ નહીં પણ હું સંસ્કૃત વાંચી જાણું છું અને સમજી જાણું છું. મેં ભલા આ વેદ ચાર અઘરા મેં તમે કહો છો વાંચી જાણું અને સમજી જાણું, મેં કીધું તો મારે તમારી પાસે ભણવો પડશે. કે ના ના સ્વામી, કે હું કોઈને ભણાવી નથી શકતો પણ હું ખાલી સમજી શકું છું. મેં કીધું હમ સમજી શકો છો? કે હા. મેં અત્યાર સુધી કયા કયા શાસ્ત્ર વાંચ્યા? કે સ્વામી ગરુડ પુરાણ વાંચ્યું, વરાહ પુરાણ વાંચ્યું, પુરાણની કથાઓ સાંભળી, પછી એને ઘણા બધા 18-18 પુરાણના નામે મને આપ્યા, ભાગવતનું કે મેં ભાગવતે વાંચી નાખ્યું છે, ભાગવતની કથા પણ સાંભળી છે. ઓહો, મેં કીધું મેં તો આટલી બધી તમે પુરાણની કથા સાંભળી, પુરાણ વાંચ્યું, ભાગવત વાંચ્યું, ભાગવતની કથા સાંભળી. મેં કીધું કે વચનામૃત વાંચ્યું? કે શું વચનામૃત વાંચી કાઢ્યું છે? શું કીધું એને? વચનામૃત પણ વાંચી કાઢ્યું છે. ઓહો, મેં કીધું વચનામૃત આખું વાંચી કાઢ્યું, એમાંથી શું હતું મેન? કે એ ખ્યાલ નથી પણ વચનામૃત આખું મેં વાંચી કાઢ્યું છે. મેં કીધું ભલા મને. મેં કીધું વેદ પછી વાંચજે. મેં કીધું અત્યારે મેં કીધું વચનામૃત વાંચો અને એ પ્રથમનું પહેલું વચનામૃત વાંચો એટલે તમારા બધા સમાધાન. મેં પહેલું વચનામૃત વાંચો તો ચારે ચાર વેદ અંદર આવી જશે. મેં કીધું પહેલું ચાલો મેં તો આખું વચનામૃત વાંચ્યું, તમે તો પહેલું વચનામૃત કહ્યું છે એ ખ્યાલ નહીં. મેં કીધું પહેલાં ખ્યાલ કરો, મેં તમે કહો છો તો હું મોકલી આપીશ, મને કાંઈ પ્રોબ્લેમ નથી. મેં કીધું ચાર વેદ હું તમને મોકલી આપીશ, પરંતુ એ વેદ વાંચતા પહેલાં વચનામૃત વાંચવું જોઈએ. વેદ વાંચતા પહેલાં આપણે સ્વામીની વાતો વાંચવી જોઈએ. વેદ વાંચતા પહેલાં આપણે સદગુરુના અભિપ્રાય જાણવા જોઈએ. વેદ વાંચતા પહેલાં અડે ભક્ત ચિંતાણી છે, નિષ્કુળાન કાવ્ય છે, ગોપાળાની વાતો છે. જેને સંસ્કૃતનો અભ્યાસ નથી, જેને સંસ્કૃત જાણતા નથી, જેની સંસ્કૃતમાં ગતિ નથી, એમને આ બધાનો અભ્યાસ કરવો એ હિતાવ પોતાના મોક્ષના માર્ગમાં છે. પરંતુ એના કરતાં પણ જબરદસ્ત હોય તો પોતાના સદગુરુની વાત અને પોતાના ઠાકોરજી મહારાજની વાતો અને સદગુરુના ચરિત્રો અને મહારાજના ચરિત્રો એમાં મન ડૂબાડી દઈએ ને અને એમાં બુદ્ધિ દોડાવી દઈએ ને, મીન્સ બુદ્ધિ દોડાવી એટલે પછી એમાં તર્ક વિતર્ક ને એવો બુદ્ધિ એટલે કે આના પછી કયું ચરિત્ર છે, આના પછી કયું ચરિત્ર છે, આના પછી ચરિત્ર કયું છે. મહારાજ જન્મ, મહારાજનો જન્મ થયો, જન્મ થયા પછી મહારાજનું નામાકરણ થયું, નાગામ નામાકરણ થયું, પછી મહારાજ નીલકંઠની રૂપે યાત્રા કરવા ગયા, યાત્રા કરીને પછી લોજમાં મળ્યા, એમ પછી જે આપણે હૃદયમાં જે આનંદ થવો જોઈએ, મતલબમાં કે પછી કયું ચરિત્ર છે, પછી કયું ચરિત્ર, એવી રીતે બુદ્ધિ લગાવવાની. પણ પછી એવી રીતે બુદ્ધિ નહીં દોડાય કે મહારાજ એટલા માટે ભગવાન હતો તો ત્યાં કેમ જવાની જરૂર હતી, તીર્થયાત્રા કરવાની જરૂર. મહારાજ ભગવાન છે ખરેખર, ગમે તે રૂપે કલ્યાણ કરી શકે એમ છે, તો ભગવાનને જન્મ ધારણ કરવાની શી જરૂર હતી? હવે આવા પ્રશ્ન કુતર્ક ઊભા કરીને અને સંશય કર્યા કરીએ તો શું કલ્યાણ થાય, તો શું જ્ઞાન થાય? જ્ઞાન ન થાય. પરંતુ જે ભણી શકે ન હોય, સંસ્કૃત જાણી શકે ન હોય, એના આ શાસ્ત્રનો અભ્યાસ કરો એ હિતાવહ છે. પરંતુ જેને સદગુરુ આજ્ઞા કરતા હોય અને જ્ઞાન ગ્રહણ કરવાનું કહેતા હોય એને સત્સંગી જીવન છે, હરિદિગ વિજય છે, હરિલા કલ્પતરુ છે, હરિલા પ્રદીપ છે, શિક્ષાપત્રી ભાષ્ય છે, આપણા નંદ સંતોએ કેટલા શાસ્ત્ર સરસ લખ્યા છે, એમાં કેટલું સરસ મહારાજના સ્વરૂપનું પ્રતિપાદન કરેલું છે, એમાં મુક્તાનંદ સ્વામીનું કેટલું સરસ વર્ણન કરેલું છે, મુક્તાનંદ સ્વામી કેટલા સરસ ચરિત્રો આવે છે, એમની ઉપર જે મહારાજનો રાજીપો હતો એ કેટલું મહારાજે અને નંદ સંતોએ વર્ણન કરેલું છે એ જાણવું એ વિદ્વાનોની ફરજ છે. કહેતા આપણે જ્ઞાન, મહારાજના મતે જ્ઞાન સાત્વિક જ્ઞાન, રાજસ જ્ઞાન
અને તામસ જ્ઞાન અને નિર્ગુણ જ્ઞાન આ ચાર પ્રકારે કરીને છીએ. સાત્વિક જ્ઞાન, રાજસ જ્ઞાન, તામસ જ્ઞાન અને નિર્ગુણ જ્ઞાન. કૈવલ્યમ સાત્વિકમ જ્ઞાનમ રજો વૈકલ્પિકમ ચયત પ્રાકૃતમ તામસમ જ્ઞાનમ અનિષ્ઠમ નિર્ગુણમ સ્મૃતમ. કેતા, જે જ્ઞાન હું દેહથી જુદો છું, હું દેહથી જુદો છું, આવું હોય ને એને સાત્વિક જ્ઞાન કહેવાય. કયું જ્ઞાન? સાત્વિક જ્ઞાન. અને જે જ્ઞાન હું દેહથી જુદો નથી એને કયું જ્ઞાન કહેવાય? રાજસ જ્ઞાન કહેવાય. અને ત્રીજું, જે જ્ઞાન બાળક મૂંગા વગેરેના જ્ઞાન જેવું પ્રાકૃત હોય છે, બાળક મૂંગા વગેરેનું પ્રાકૃત જેવું હોય છે, એ તામસ જ્ઞાન કહેવાય. કયું જ્ઞાન? તામસ. અને ચોથું, પરમેશ્વર મારા છે, હું પરમેશ્વરનો છું, સદગુરુ મારા છે, હું સદગુરુનો છું, એ જે જ્ઞાન એને નિર્ગુણ જ્ઞાન કહેવાય. આ મુક્તાનંદ સ્વામી મારા છે, આ મુક્તાનંદીય પરંપરા મારી છે, આ ઠાકોરજી મહારાજ મારા છે, આ સંતો મારા છે, આ ભક્તો મારા છે, હું ભક્તોનો છું, હું સંતોનો છું, હું મુક્તાનંદીય પરંપરાનો છું, હું સદગુરુનો છું, હું ઠાકોરજી મહારાજનો છું, હું લોયાધામનો છું, આવું જે હૃદયમાં સાક્ષાત્કાર તરીકે અનુભવ કરો ને, પહેલાં મનન કરવું પડે. પહેલાં તો શ્રવણ કરવું પડે, શ્રવણ કરીએ પછી મનન થાય, મનન થાય પછી નિધિધ્યાસ થાય અને પછી સાક્ષાત્કાર થાય. હવે બોલો, હવે આમાં શ્રવણ તો કરીએ જ છીએ અત્યાર સુધી, કે મને મળેલા જે મહારાજ એ સર્વોપરી છે. સર્વોપરી તો માની લીધા, માની લીધા, જાણે પણ લીધા, પણ શું અનુભવ થયો એવો? જો અનુભવ થયો હોય તો ઉપાધિ ના હોત, ઉપાધિ હોય તો ઉપાધિથી એ રહિત રહી શકત. બીજું, આ મુક્તાનંદીય પરંપરા મારી છે, હું મુક્તાનંદીય પરંપરાનો છું, શ્રવણ કર્યું પણ મનન નથી કર્યું, નિધિધ્યાસ નથી કર્યું, એટલે સાક્ષાત્કાર નથી થતો. આ સદગુરુ મારા છે, આ ગુરુજી મારા છે, એવો આપણે શ્રવણ કરીએ છીએ પરંતુ મન નથી કરેલું, નિધિધ્યાસ નથી કરેલું, તો પછી દુઃખ આવે છે, દેશકાળ વિષમ થાય છે, તો સ્થિતિ હલી જાય છે. આ સંતોને ભક્તોને લોયાધામ મારું છે, અને હું લોયાધામનો સંતોનો ભક્તોનો છું, આવું શ્રવણ કર્યું છે પરંતુ મનન નિધિધ્યાસને સાક્ષાત્કાર થતો નથી. માત્ર ને માત્ર આપણું જ્ઞાન કેવું છે? શ્રવણાત્મક છે. કેવું છે? શ્રવણાત્મક છે. શ્રવણાત્મક છે, ખાલી સાંભળેલું છે પરંતુ મનન કરેલું પણ નિધિધ્યાસ થયેલું એ જ્ઞાન નથી ને. એટલા માટે આપણને નિર્ગુણ જ્ઞાનનો અનુભવ થતો નથી, નથી થતો, નથી થતો. હવે મુક્તાન સમયના જીવનમાં જુઓ, મુક્તાન સમયના જીવનમાં જુઓ, નિર્ગુણ જ્ઞાન પ્રથમથી જ હતું. મુક્તાન સમયના જીવનમાં નિર્ગુણ જ્ઞાન પ્રથમથી જ હતું. જ્યારથી આ પૃથ્વી પર અમરાપુરમાં પ્રગટ થયા ત્યારથી એક જ લક્ષ્ય હતું, મારે પરમેશ્વરને પ્રસન્ન કરવા છે, પ્રસન્ન કરવા છે ને પ્રસન્ન કરવા છે. એના માટે પહેલેથી જગતમાં અરુચિ, પછી તો એને તીર્થયાત્રા કરી અને રામાયણ સ્વામીના જાપામાં એમને દર્શન થયા, દર્શન થતાની સાથે આ મારા હું એમનો થઈ ગયું કે નહીં? હું હવે તો જવાનો નહીં, જવાનો નહીં, એને ક્યારેય નહીં જાઉં, હું તો તમારી જોડે રહેવાનો રહેવાનો. હવે આવું જે જ્ઞાન પ્રથમ ક્ષણમાં થઈ ગયું તો હું મુક્તાનસીને નિર્ગુણ જ્ઞાન ના કહેવાય, એને પરમેશ્વર સંબંધી અર્થ કે પ્રસન્ન કરે એને શું નિર્ગુણ જ્ઞાન ના કહેવાય? એ જ્ઞાન હતું, એ જ્ઞાન હતું, એ જ્ઞાન હતું. પરંતુ રામન સ્વામીને વિશેષ અભ્યાસ એમની પાસે પિંગળ શાસ્ત્રનો, અલંકાર શાસ્ત્રનો આગળ આવશે એ અભ્યાસ કરાવતો, કેતા આ જગતમાં થોડું જ્ઞાન સત્પુરુષ શિષ્યો પાસે કરાવતા હોય છે, જેથી કરીને આ જગત જેવી રીતે પુષ્ટ થતું હોય આધ્યાત્મિક માર્ગમાં, એવી રીતે એમને જ્ઞાન લેવડાવવું પડતું હોય છે. તો મુક્તાનંદ સ્વામીને નિર્ગુણ જ્ઞાન તો હતું જ, એમને પરમેશ્વર સંબંધી, રામાનંદ સ્વામી સંબંધી,
અને સંતો સંબંધી ભક્ત સંબંધી જ્ઞાન તો હતું જ અને અનુભવ થયેલું હતું, સાક્ષાત્કાર થયેલું હતું, માત્ર શ્રવણ થયેલું નહોતું. પણ શ્રવણ ને મનન ને નિધિધ્યાસ ને સાક્ષાત્કાર થયેલું સ્વામીના જીવનમાં જ્ઞાન હતું. જ્ઞાન તો હતું જ, જ્ઞાન હતું. અને તો જ એમને ગુરુદેવ રામાનંદ સ્વામી ભુજ મોકલી શકશે ને, આવશે હમણાં તો જ મોકલી શકે ને, નકર આપમેળે ક્યારેય ગુરુદેવ એમ મોકલી શકે? નકર તો સદગુરુને ભય તો લાગે ને કે સારું ત્યાં એમને મૂકીશ તો સારું, જે જ્ઞાન એમને ગ્રહણ કરવાનું છે જ્ઞાન ગ્રહણ કરશે નહીં, અને બીજું જ્ઞાન ગ્રહણ થઈ જશે અને ઉપાધિ વધુ આવશે. પરંતુ કેટલો મોટો ભરોસો કહેવાય, કેટલો મોટો ભરોસો કહેવાય કે સદગુરુ એમને મોકલી શકે છે. અને ખરેખર વાસ્તવિક તો જ્ઞાન તો એ જ છે કે પરમેશ્વર સંબંધી, સદગુરુ સંબંધી બધા જ જ્ઞાન સાચા હોય. પરંતુ મેં કીધું ને, મુક્તિ આપનાર, આત્યંતિક કલ્યાણ આપનાર જો કોઈ જ્ઞાન હોય તો આ ઠાકોરજી મહારાજ સર્વોપરી છે. મને મળેલા જે સદગુરુ, મને મળેલી જે પરંપરા, મને મળેલી જે આ સંતોની ફોજ કહેતા સંતોને ભક્તો, એ મારા હિતે ચૂકેતા આત્યંતિક કલ્યાણ આપનારા છે. નકર તો ઘણા બધા ખાલી ભણેલા જ હોય, ખાલી ભણેલા જ હોય પણ ગણેલા ન હોય. એક પંડિતની વાત કહી દઉં કે ગંગા નદીમાં એક પંડિતજીને સામે કિનારે જવું હશે, એટલે હોડી હતી તો હોડી એક નાવમાં બેઠા પંડિતજી, તે પંડિતજી નાવમાં બેઠા ને, એટલે ઘણી બધી નાવડીઓ હતી, એટલે બધી નાવડીઓ સામે કિનારે બેસવા જતી હતી. એટલે આ નાવમાં છે ને, એક નાવમાં એક બુદ્ધિશાળી પંડિત બેઠા. કોણ? તમારે તો સળ કેતા સળ દર્શન જ્ઞાન હતું, સાંખ્યનું, યોગનું, ન્યાયનું, વેદાંતનું, કેતા પૂર્વમીમાંસા, ઉત્તરમીમાંસા, એને પુરાણનું બધું જ જ્ઞાન હતું. એ બુદ્ધિશાળી પંડિત એ નાવમાં બેઠો, એટલે તરત આને કહેવા મળે, એટલે ભાઈ તને નાવ ચલાવતા આવડે છે કે નથી આવડતું? તને ખબર નહીં પડતી કે ટાઈમે ટાઈમે નાવ ચલાવવું પડે, આવી રીતે ચલાવે, આવી રીતે ચલાવે, આવી રીતે ચલાવે. આ જ્ઞાન આપવા મળ્યો કોને? જે નાવમાં, જે નાવ ચલાવતો હતો ને, એ નાવ ચલાવનારને કહેવા લાગ્યો કે તને નાવડી બરાબર ચલાવતા આવડે છે ને? તા કે હા પંડિતજી, મને જેવું આવડે છે એવું ચલાવી જાણીશ. એટલે પંડિતજી એક પ્રશ્ન કર્યો, હું તને એક પ્રશ્ન પૂછું. કે આ પૂછો ને પંડિતજી, કે સારું સારું હું તને જે પ્રશ્ન પૂછું ને તું મને જવાબ આપજે. શું તું ભૂગોળ અને ખગોળ વિશે જાણે છે? શું પૂછ્યું આને? ભૂગોળ અને ખગોળ વિશે જાણે છે. હવે જે નાવ ચલાવનાર હોય એને ખગોળ ભૂગોળ ક્યાં લેવા જવું? એ બિચારો ક્યારે ચલાવતો હોય? ક્યારે કંઈ આવડું ના હોય ને કશું ના, ત્યારે જ ચલાવતો ને. અને એ અને બિચારાને આજીવિકા કોઈ રીતે મળતી ના હોય, ત્યારે આવી રીતે પૂરા કરતા હોય, અને ભણવાની એની કેપેસિટી ન હોય, એને એવી આર્થિક પરિસ્થિતિ એટલે ન ભણાવો, એને નાવડું ચલાવતા હોય. પરંતુ જેને અહંકાર આવેલો હોય, પોતાનો પંડિતપણાનો અહંકાર આવેલો, ગર્વ આવેલો હોય, ખાલી ભણેલો જ હોય પણ ગણેલું ન હોય, સાક્ષાત્કાર થયેલું ન હોય, અનુભવેલું ન હોય, એની વાત છે. એટલે પંડિતજીએ કીધું કે તું ખગળ ફુગળ વિશે જાણે છે? કે ના બા પંડિતજી, મારી એવી કેવી હેસિયત હું ભણી શકું? મારી એવી પરિસ્થિતિ નહોતી કે હું ભણી શકું, અને મારી એવી કેપેસિટી નથી કે હું એવું ભણી શકું. તો તું શું આગળ કરી શકવાનો હવે? તું ખગોળ ભૂગોળ વિશે જાણતો નહીં તો? હા પંડિતજી, હું એના વિશે નથી જાણતો. એટલે નાવડી તો ચલાવે જ છે આગળ, એટલે ચલાવતા ચલાવતા બોલો હલસા મારતો જાય છે, અને પંડિતજી પ્રશ્ન કરતો જાય છે. સારું સારું જાઉં, હું તને બીજો પ્રશ્ન પૂછું છું. સાંભળ તો કરા પેલા. તે એમ કીધું કે ખગોળ ભૂગોળ વિશે હું જાણતો નથી, તો તારી 25% તો પાણી જિંદગીમાં ગઈ. શું કીધું? તારી 25% જિંદગી પાણીમાં ગઈ. હા શું કરું, પણ મારી પાસે એવી કેપેસિટી નથી. સારું ચાલ બીજો પ્રશ્ન પૂછું છું. તું ચાલ, તું ભલે તું ખગોળ ભૂગોળ વિશે ના જાણ, કઈ અઘરું છે એટલે તું ના જાણે છે કે બરાબર છે, તું ઇતિહાસ વિશે જાણે છે?
चरित्र तू जाने छे इतिहास के राजा महाराजा चरित्र तू जाने छे बराबर पुराण की कथाओ जाने छे भगवान चरित्र तू जाने छे थोड़ा घना એટલે કે તું ઇતિહાસ જાણો છો કે નહીં કે રાણી લક્ષ્મીબાઈ ક્યાં જન્મ્યા હતા મહારાણા પ્રતાપ ક્યાં જન્મ્યા હતા ચંદ્રગુપ્ત મૌર્ય ક્યાં જન્મ હતો એ તને ખબર છે કે નહીં ખબર કઈ એને કેટલું રાજ્ય કર્યું એને શું કર્યું આપણા ભારત દેશ માટે તો એવો ઇતિહાસ જાણે છે કે નહીં જાણતો નાવિક કે ના બાપજી એ વિશે પણ હું જાણતો નથી ત્યારે પંડિતજી વધુ ગુસ્સે થઈ ગયા હારા તું ઇતિહાસ વિશે નથી જાણતો તું જે ભારત દેશમાં રહે છો એ ભારત દેશના રાજા મહારાજા વિશે નહીં જાણતો તો ભાઈ તારી તો અડધી જિંદગી પાણીમાં ગઈ હું કીધું તારી અડધી જિંદગી પાણીમાં ગઈ હારું હારું ચાલ તું ઇતિહાસ વિશે ના જાણતો ખગળ ભૂગળ વિશે ના જાણતો હો તો હું તને ત્રીજો પ્રશ્ન પૂછું છું તું મહાભારત કે રામાયણ વિશે જાણે છે કે નહીં જાણતો શું કીધું મહાભારત કે રામાયણ વિશે જાણે છે કે નહીં જાણતો કે રામ અને શબરીની મુલાકાત કઈ રીતે થઈ હતી રામ ભગવાને શું કર્યું કૃષ્ણ ભગવાને શું કર્યું યુધિષ્ઠિરે શું કર્યું બધા પાંડવ ભેગા મળીને શું કર્યું રાવણ કોણ હતો વિભીષણ કોણ હતો એ જાણે છે કે નહીં જાણતો કારણ કે એ તો પ્રચલિત છે એ તો પ્રચલિત છે ટીવીમાં પણ આવે છે એ તો જાણવું જોઈએ અને કદાચ એ ટીવીમાં જોતો હતો તો એ તો નાનપણથી પોતાની પરંપરાપ્રાત મા બાપે શીખવાડેલું પણ હોય તો એ વિશે તું જાણે છે કે નથી જાણતો ના બાપ હું એ વિશે પણ નથી જાણતો મારા મા બાપ છે નાનપણથી ગુજરી ગયા હતા અને મારો કોઈ આધાર નહોતો અને મારે આમાં સહારો લેવો પડ્યો ના નાવડું ચલાવવામાં એટલે રામાયણ કે મહાભારત વિશે પણ હું જાણતો નથી એટલે એની ઈશારાથી ના પાડી દીધી કે એના વિશે હું કંઈ જાણતો એ જાય કીધું ને કે મારા મા બાપ નાનપણથી ગુજરાત એટલે હું કંઈ કરી ના શીખો એટલે પછી ઈશારાથી કહી દીધું કે હું જાણતો નથી તારા કે પંડિતજી તારી પોણી જિંદગી પાણીમાં ગઈ હું ગઈ તારી પોણી જિંદગી પાણીમાં ગઈ અને પછી તો જે અધ વચ્ચે નાવડું ચાલતું હતું અને નાવડું ડોલવા લાગ્યું શું ડોલ થવા લાગ્યું નાવડું ડોલા લાગ્યો ને અને વાવાઝોડું આવ્યું હતું અને વરસાદ પણ વરસતો હતો એટલે બરાબર નાવડું ડેલું એટલે નાવિકે એ પંડિતજીને કીધું પંડિતજી વાતાવરણ બગડ્યું છે અને તોફાને ચડ્યું છે એટલે તમને હું ચેતવણી આપી દઉં છું એટલે નાવિકે પૂછ્યું પંડિતજી તમને તરતા આવડે છે શું કીધું નાવિકે પંડિતજીને કીધું કે પંડિતજી તમને તરતા આવડે છે કે ભલા મને હું ક્યારે ઠંડીમાં તર્યો નહીં મને તરતા નહીં આવડતું મને તરતા નથી આવડતું ત્યારે નાવી કે મારી તો પોણી જિંદગી તર પણ આખી જિંદગી તારી ગઈ પાણીમાં નાવી કે શું કીધું મારી તો પોણી જિંદગી ના ગઈ પાણીમાં પણ તારી તો આખી જિંદગી તારી આખી જિંદગી ગઈ આ પહેલાં ભલા માણે તું મને તાર મને તરતા નથી આવડતું આ વાતાવરણ બગડે છે પણ તમે તો કીધું તમને બધું આવડે છે પછી તો જે વાતાવરણ બગડ્યું ને તોફાન સર્જાણું બરાબરનું અને નાવડું દુબાણું ને ઓલો તરતો તરતો નાવિક તરતો તરતો કિનારે પહોંચી ગયો અને આ પંડિતજી પાણીમાં તણાઈ ગયા કેતા જ્ઞાન ગમે એટલું હોય જ્ઞાન ગમે એટલું હોય પરંતુ જો અનુભવાત્મક ન હોય અને સાક્ષાત્કાર થયેલું ન હોય તો બધું જ અધૂરું અધૂરું ને અને આવા જ્ઞાની તો ઘણા ઢગલા હોય કે શબ્દ વાચી જ્ઞાની કેવા માત્ર માત્ર શબ્દનો અર્થ કરી જાણે પરંતુ અર્થનો જે અનુભવ એ અર્થનો જો અનુભવ હોય ને એ સત્પુરુષ પાસે હોય હોય ને હોય જ અને શાસ્ત્રના વચન પણ કોનાથી કી સાંભળવા મહારાજમાં શું કે સત્પુરુષ થકી જાણ્યામાં આવે છે મધ્યના વતનકૃતમાં 13માં એટલે જ્ઞાન એ જ સાચું કે અનુભવાત્મક જ્ઞાન હોય તે અનુભવાત્મક જ્ઞાન હોય તે એટલે મુક્તાનંદ સ્વામીને નિર્ગુણ જ્ઞાન તો હતું જ પરમાત્મા સંબંધી સદગુરુ સંબંધી બધું સંપ્રદાય સંબંધિત એમને જ્ઞાન હતું જ અને જ્ઞાન હતું ને તો જ એટલી કસોટીમાંથી એ પાર
ઉતરી શકે. વિવેક અવિવેકનો ખ્યાલ હતો ને માટે જે પાર ઉતરી શકે. નિસંશય હતા ને એટલા માટે પાર ઉતરી શકે. નિશ્ચય હતો ને પરબ્રહ્મનો એટલે પાર ઉતરી શકે. એટલે જ્ઞાન મહારાજના મતે આપણે જાણું કે જ્ઞાન વિના ક્યારેય કઈ સ્થિતિ કોઈ થતી નથી. અને જ્ઞાન એ મુખ્ય વસ્તુ છે. જ્ઞાન મુખ્ય વસ્તુ છે. એટલે જીવનમાં ધ્યાન રાખવું આપણે કે જ્ઞાન લેવું ને તો એવું લેવું જે પરમાત્મા સંબંધી અને આપણે પરમાત્મા સુધી ભેટાડે એવું જ્ઞાન, સદગુરુને રાજીપો પાવે એવું જ્ઞાન. અને એ જ્ઞાન આત્યંતિક માર્ગમાં શ્રેષ્ઠ છે. અને એ શ્રેષ્ઠ જ્ઞાનને અર્જિત આપણે કરવું. હવે મુક્તાનંદ સ્વામીને રામન સ્વામીએ કીધું કે મુક્તાનંદ આ વિદ્યા જ્યાં સુધી તમે ગ્રહણ નહીં કરો ને ત્યાં સુધી સંપ્રદાયમાં સારું નહીં દેખાય, સારું નહીં દેખાય. અને આપણી કરતાં પણ ઘણા બધા તમે જાણો છો, તમે તો પૂર્વે શામદાજી મહારાજ સાથે રહેલા છો, બધી રહેલા છો ને રાજા મહારાજ એમને કેમ માનતા હતા? એને એટલા માટે માનતા હતા કે ત્યાં વિદ્વાન સંતો હતા. તો મારી એવી ઈચ્છા છે કે આપ વિદ્યા ગ્રહણ કરો. માટે મારી છે એવી ઈચ્છા, તમે ભણો છો તો પણ ભાઈ તમે ભણો ને એમાં મારો રાજીપો ખૂબ છે મુક્તાનંદ. અને તમે ખરેખર જાણો છો, તમે પૂર્વે ભણેલા છો, તમે રામાયણની ચોપાઈ છો, રામાયણ ભણેલા છો, સંગીત જાણો છો સારું એવું, તમે કથા કરતા હતા, તમે તો જાણો જ છો. પણ મારી ઈચ્છા છે તમે વધુ હજી આગળ ભણો. હા ગુરુદેવ, આપ જ્યાં કહો ત્યાં પણ. મારી ઈચ્છા છે મુક્તાનંદ તમે ભુજનગરમાં જાઓ. ક્યાં? ભુજનગરમાં. ભુજનગરમાં જઈને એકાંતમાં તમે ત્યાં ભણો. ત્યારે સ્વામી કહે, હા ગુરુદેવ જેવી તમારી આજ્ઞા. બે હાથ જોડી કીધું, ગુરુદેવ આપની મરજી એ મારો પ્રાણ છે, આપ આજ્ઞા એ જીવન મારું એ વિના ન બીજું વિચારું, મને કોઈ બીજો વિચાર નથી. ગુરુદેવ આપ જે કહેશો હું એ ભણીશ, તમે જે કહેશો એ ભણીશ. મારું તન મન ધન આપ જ છો ગુરુદેવ, અને મારા માથે તો તમારી છાપ છે. અને તમારી છાપ છે ને ગુરુદેવ એટલે હું ચાલું છું. હવે તો મુક્તાનંદ ગુરુદેવ રામાનંદ સ્વામીના નામે ઓળખાય છે ગુરુદેવ, રામાનંદ સ્વામીના નામે ઓળખાય છે ગુરુદેવ. અને તમારી છાપ મારા જીવન ઉપર છે ગુરુદેવ, અને તમારી છાપ મારી ઉપર ચાલે છે. તો તમે તો મારા માલિક છો ગુરુદેવ, તમે જે કહેશો હું કરીશ, તમે જે કહેશો કરીશ. એટલું જ નહીં ગુરુદેવ, ત્રણેય અવસ્થામાં તમે ગમે ત્યારે તમે મને જે આજ્ઞા કરશો ને એ હું પાળીશ ગુરુદેવ. બોલો, વિચાર તો કરો, મુક્તાને સ્વામી સમજણ તો જો. સ્વામી કે ત્રણેય અવસ્થામાં, ત્રણેય અવસ્થાને ત્રણેય કાળમાં જેમ ચલાવો ચાલુ દયાળુ. ત્રણેય અવસ્થામાં જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અને ત્રણેય કાળમાં ભવિષ્યમાં ચાલીશ ને અત્યારે ચાલીશ ને ભૂતકાળમાં ચાલી તો આવતા જ હતા. હવે આવું કરવું તો અખરું જ નહીં. હવે તો મુખ્ય જ્ઞાન હતું એમને તો થઈ ગયું હતું, વિદ્યા જે હતું તો કરી જ લીધું હતું, રામાયણ સ્વામી પ્રસન્ન કરી લીધા હતા, એમની આજ્ઞામાં પણ રહી ચૂક્યા હતા, કહેતા રહેતા હતા, રહી ચૂક્યા હતા, બધી કસોટીમાંથી પાર ઉતરા હતા સ્વામી. તો છતાં પણ એક જ વસ્તુ છે આમાં કે રામાયણ સ્વામી કેવો ભરોસો. હજી તો સ્વામીના દર્શન થયા તરત કસોટી કરવા મોકલી દીધા, કસોટી સ્વામીની કરી રામાનંદ સ્વામીએ, અને દીક્ષા આપીને થોડાક દિવસ પોતાની સેવામાં રાખ્યા, તરત જ ભુજ મોકલી દીધી છે. કેવું કહેવાય, થોડક જ રહ્યા ને સ્વામી તો રામાનંદ સાથે, થોડક જ રહી છે, ક્યાં વધુ રહ્યા 10-15 વર્ષ, પણ થોડુંક રહ્યા, તરત જ આજ્ઞા કરી દીધી. અને ત્યારે તરત જ બોલે સ્વામી કે ગુરુદેવ ત્રણેય અવસ્થામાં ત્રણેય કાળમાં આપ ગમે ત્યારે જે આજ્ઞા કરશો ત્યારે હું જઈશ. ત્યારે દયાળુ રામાનંદ સ્વામી બોલ્યા, મુક્તાનંદ
હું તમારા હૃદયને જાણું છું, હું તમારા હૃદયને જાણું છું, તમે મારી રુચિ યથાર્થ જાણો છો કે ગુરુદેવનો રાજીપો આમ આની ઉપર આવી રીતે થાય છે અને તમે કરો છો, એનાથી હું ખૂબ પ્રસન્ન છું. મારે તમને છોડવા નથી, મારે તમને ભુજ નથી મોકલવા, મારે તમને ભુજ નથી મોકલવા, પરંતુ મારે તમારી પાસે ઘણા કાર્ય કરાવવા છે, મારે તમારી પાસે કાર્ય કરાવવા છે. તમે જો અહીંયા રહેશો ને તો તમને કથા વાર્તા ખાલી કરશો, પરંતુ મારે તમને બધી જગ્યાએ ફેરવીને અનેકોના કલ્યાણ કરાવવા છે. તમારા દ્વારા કેટલાના કલ્યાણ રહેલા છે, મુક્તાનંદ. માટે મને વિશ્વાસ છે કે તમે અમે જેમ કહેશો ને એમ જ કરવાનું છે. હા ગુરુદેવ, બસ એ વિશ્વાસને હું દિવસે ને દિવસે વધારું, એ ગુરુદેવ કૃપા કરજો મારી ઉપર. હા હા, વાંધો નહીં મુક્તાનંદ, તમે ક્યારે જશો ત્યાં ભુજ? શું કીધું? ક્યારે જશો ગુરુદેવ? જ્યારે તમે કહો. સારું, તો કાલ વહેલી પહોરમાં તમે નીકળજો, તમારી સાથે આ દેવાનંદ દંડી છે ને એ આવશે તમારી સાથે. કોણ? આ દેવાનંદ દંડી છે ને એ તમારી સાથે આવશે. હા ગુરુદેવ, જી આવે, આપ જેમ કહો તેમ. પછી સ્વામી ભુજ જાય છે એ વાત આપણે કાલે દોહરાવીશું, એ કથાને પૂર્ણ કરીએ છીએ. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેહમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ઠાકુર.